Okay, today I have start about the type of listening. The first one is active listening. What is the meaning of active listening? Listening એટલે કે લિસનર એક સ્પીકર જ્યારે બોલે છે એટલે કે હું તમને અત્યારે સ્પીચ દઉં છું તો તમે એ સ્પીચને વ્યવસ્થિત રીતે સાંભળો છો. એક એક વર્ડ્સને એક એક ટોનને તમને સમજાય કે ન સમજાય એ પછીની વસ્તુ છે, પણ તમે મારા એક એક વર્ડ્સને વ્યવસ્થિત રીતે ઇન્ટરેસ્ટથી સાંભળો છો. ઇન્ટરેસ્ટથી, હિયરિંગ ખાલી નથી કરતા પણ ઇન્ટરેસ્ટથી તમે એને સાંભળો છો. ઇટ મીન્સ વેન ધ લિસનર ઇઝ અટેન્ટિવનેસ વિથ ધ ઇન્ટરેસ્ટ ઇન સ્પીકર્સ સ્પીચ he is called to be involved active listening. ઇન્ટરેસ્ટથી સાંભળે છે એને એક્ટિવ લિસનિંગ કહેવામાં આવે છે. he listen to each and every word spoken by the speaker. સ્પીકર જે બોલે છે એ એક એક વર્ડ્સને તમે વ્યવસ્થિત સમજો છો. there are certain characteristic of attentive listening. આ એક કેરેક્ટરિસ્ટિક છે અટેન્ટિવ લિસનિંગની કે ભાઈ તમને સમજાય કે ન સમજાય તમે એક એક વર્ડ્સને સમજો છો અને સાંભળો છો. ફર્સ્ટ વન ઇઝ attentiveness. બરાબર, attentiveness એટલે શું? is the prime request to active listening. Active listener always show keen interest in the speaker's speech by expression and alertness. વિડીયો લેક્ચર કોઈ મારા હોય એમાં મારા એક્સપ્રેશન બતાતા હોય, બરાબર. તમે લોકો મને જોવો છો, મારા એક્સપ્રેશન જોવો છો, હું શું બોલું છું, કેટલા વર્ડ બોલું છું, બસ તમે જોવો છો ઇન્ટરેસ્ટથી. મતલબ શું થશે કે અટેન્ટિવ લિસનિંગ તમે કરો છો. વ્યવસ્થિત સમજશો તો તમને સમજાઈ જશે. એટલો મિનિંગ શું થાય કે તમે ખાલી બસ એક્સપ્રેશન જોવો છો ઇન્ટરેસ્ટ લઈને, બોડી લેંગ્વેજ જોવો છો. ઓકે, નેક્સ્ટ વન ઇઝ એક્ટિવ લિસનર આસ્ક ધ ક્વેશ્ચન્સ. જો તમે મને બરાબર સમજી હશે તો તમે મને ક્વેશ્ચન પૂછશો કે મને આ ન સમજાણું, તમે જે મેડમ આ સમજાવ્યું મને એમાંથી મને આ એક વસ્તુ નથી સમજાણી, કેન યુ રિપીટ ઇટ વન્સ મોર. એકવાર તમે ફરીથી રિપીટ કરી શકશો, મને તમે આવા ક્વેશ્ચન પૂછી શકશો. પણ ત્યારે આવા ક્વેશ્ચન થશે કે જો તમે સમજ્યા હશો તો તમને ક્વેશ્ચન થશે. ઓકે, નેક્સ્ટ વન ઇઝ active listener show his engagement by asking question whenever possible. જેમ પોસિબલ બને ને એમ તમે મને ક્વેશ્ચન કરશો કે મને આ પોઈન્ટમાંથી આ નથી સમજાણું મેડમ, ફરીથી રિપીટ કરો. some question will have the speaker is enumerating in the underdeveloped ideas and correcting. બરાબર, તમે હેલ્પ કરશો આઈડિયાને, નથી સમજાણું તો. એક્ટિવ લિસનર આસ્ક ધ ક્વેશ્ચન પૂછી શકે નો સમજાણો હોય તો. નેક્સ્ટ વન ઇઝ જસ્ટ ડાઉન ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ધ લિસનર રિમેન એક્ટિવ ડ્યુરિંગ ધ લિસનિંગ એન્ડ વુડ યુ નથિંગ ડાઉન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઓફ ધ સ્પીચ. હું જે તમને પોઈન્ટ સમજાવું છું તમે બધા અત્યારે બુક બનાવતા હશો, જે હું બોલું છું તમે નોટ ડાઉન કરતા હશો. એનો મતલબ શું થયો કે તમે વ્યવસ્થિત સમજો છો, તમે પોઈન્ટને નોટ ડાઉન કરો છો. સિમ્પલ વસ્તુ કહેવા માંગે તમને જે સમજાણું નહીં તમે નોટ ડાઉન કરો છો, જેને કારણે એક્ઝામની અંદર લોંગર પીરિયડમાં તમારે કાંઈ ડિફિકલ્ટી થઈ તો તમે હેલ્પફુલ રહેશે, તમે જો લખેલું હશે તો. ઘણા બધા સ્ટુડન્ટ એવા હોય કે ઉપર ઇંગ્લિશમાં પોઈન્ટ લખે, પછી અત્યારે જે હું સમજાવું છું ને ગુજરાતીમાં નીચે પોઈન્ટ આઉટ કરી દઈએ કારણ મિનિંગ આ થાય, ઇંગ્લિશ બરાબર ન સમજાતું હોય તો. એનો મતલબ શું થશે કે એક્ઝામની અંદર હેલ્પફુલ થશે. તમને મિનિંગ આવડતો હશે ને તો છે ઇઝી, સાવ સમજવામાં એકદમ ઇઝી પડશે. કે પહેલાં શું તો કે તમે અટેન્ટિવનેસ વ્યવસ્થિત રીતે તમે સાંભળો વ્યક્તિ શું બોલે છે. સાંભળ્યા પછી એક્ટિવ લિસનર આસ્ક ધ ક્વેશ્ચન. હવે તમે સાંભળો જ છો તો તમને ક્વેશ્ચન થવાના છે. ક્વેશ્ચન થશે પછી જસ્ટ ડાઉન ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, તો તમે નોટ ડાઉન કરશો કે ભાઈ તમે ક્વેશ્ચન કર્યા એનો મેં શું તમને આન્સર આપ્યો, કે બીજી વખત લાઈફમાં તમારે મને ક્વેશ્ચન ન પૂછવો પડે એટલે તમે ત્યારે જ લખી લ્યો છો. ઓકે, યુઝ ઓફ બોડી લેંગ્વેજ એન્ડ ફેશિયલ એક્સપ્રેશન. The good listen involves his whole body express positive gesture with the face as well as his nods, sitting up, maintaining eye contact, excellence way of focusing the message, happiness, face of listener, encouragement, speaker to speak efficiently and confidently. Okay.
ક્લાસરૂમમાં જ્યારે હું સ્પીચ દેતી હોય અને તમને જો વાત કોઈ સમજાય તો તમે એને વ્યવસ્થિત રીતે સાંભળશો, આઈ ટુ આઈ કોન્ટેક્ટ મેન્ટેન કરશો, નોર્મલ સ્માઇલ આપશો કે મને સમજાય છે. એનો મતલબ શું થશે કે મને પણ એન્કરેજમેન્ટ મળશે કે આ વ્યક્તિને મારું સમજાય છે, તો હું તમને વધારે નોલેજ પ્રોવાઈડ કરીશ. કે આપણે વ્યવસ્થિત યુઝ ઓફ બોડી લેંગ્વેજ એન્ડ ફેશિયલ એક્સપ્રેશન ઉપરથી ખબર પડી જાય કે વ્યક્તિ કેવું સમજો છે. પછી ફીડબેક. It's important that the listener given a response of speech because the by speaker will know that you are listening him and his speech to understand. પછી તમે ફીડબેક આપો છો, સમજાણું કે નથી સમજાણું. જો સમજાણું તો તમે મારો એક્સપિરિયન્સ છે એ મોર કોન્ફિડન્સ બનશે કે ના હું જે સમજાવું છું એ આને સમજાય છે. ઓકે, તો કેટલી વસ્તુ એક્ટિવ લિસનિંગમાં આપણે જોઈ તો કે અટેન્ટિવનેસ જોઈ કે તમે પહેલાં વ્યવસ્થિત ખાલી સાંભળો જ છો. સેકન્ડ, એક્ટિવ લિસનર આસ્ક ધ ક્વેશ્ચન. જો તમે સાંભળવું હશે તો તમે મને ક્વેશ્ચન પૂછશો, એ ક્વેશ્ચન ઉપરથી તમે પોઈન્ટ નોટ ડાઉન કરશો, એના ઉપરથી તમને ખબર પડશે. તમે બોડી એક્સપ્રેશન મને આપશો, નોર્મલ સ્માઇલ આપશો, આઈ ટુ આઈ કોન્ટેક્ટ મને કરશો, પછી તમે મને ફીડબેક આપશો કે ના મેડમ મને સમજાઈ ગયું, નેક્સ્ટ પોઈન્ટ આપણે આગળ સમજાવો. ઓકે, એક એક્ટિવ લિસનિંગ છે અને સેકન્ડ વન ઇઝ પેસિવ લિસનિંગ. તો પેસિવ લિસનિંગ એટલે શું? When the listener is just hearing the speaker without any involvement of attention. સેમ વસ્તુ થઈ. પેસીમાં શું થશે? તમે કોઈ જાતનું અટેન્શન દેતા નથી, કોઈ વાતને સમજતા નથી, ખાલી બસ જોઈ રાખો છો. તમે અહીંયા બેઠા છો પણ તમારો માઇન્ડ અહીંયા નથી, તમે બીજા વિચારમાં છો. In passive listening is a person is psychologically present but mentally absent during the speech. જેમ મેં તમને વાત કરી કે તમે અહીંયા બેઠા છો પણ તમે મેન્ટલી અહીંયા છો નહીં. If the listener engaged with two activities simultaneously, such as reading newspaper, arranging the file of luggage, preparing the food, etc. હવે એક જ વ્યક્તિ ઘણું બધું કામ કરે છે, બરાબર? અરેન્જિંગ કરે છે ફાઇલને, લગેજ ગોઠવે છે, ન્યૂઝપેપર પણ વાંચે છે, મતલબ પેસિવ છે, પેસિવ લિસનિંગ કરે છે. એની એક કામની જોડે જોડે એની પાસે ઘણા બધા વર્ક છે. તે શેમાં ફોકસ કરશે? ન્યૂઝપેપર વાંચવામાં ફોકસ કરશે, passive listener instead the graphic entire the speech, grasping entire the speech, only remember some part of speech. આખા જે સ્પીચ મેં આપેલી હોય એમાંથી થોડું થોડું જ સમજે, એને પેસિવ કહેવામાં આવે છે. કેવું થોડું થોડું સમજશે? તો કંઈ ફની મુમેન્ટ આવી તો બધા સાથે હસી લેશે, પૂછશે કે ભાઈ શેના કારણે હસ્યા. સિરિયસ મેટર કંઈ આવી તો પૂછશે ભાઈ શું સિરિયસ મેટર આવી. તો આવી અમુક અમુક વસ્તુ જ સમજશે પેસિવની અંદર. ઓકે, આપણે એક્ટિવ લિસનિંગ જોઈ, પેસિવ જોઈ. થર્ડ વન ઇઝ ડિસ્ક્રિમિનેટિવ લિસનિંગ. ડિસ્ક્રિમિનેટિવ લિસનિંગ ઇઝ ધ બેઝ ઓન distinguished sound, visual message or stimuli. Discriminative listening is developed with the growing age as a child cannot be distinguished of sound spoken by the people around him. A child નાનું હોય, આપણા બધા વચ્ચે બોલી ન શકે કે નો એ સમજી શકે. Whenever we listen in the unknown speaker for the first time, we cannot understand his speech, sound, intonation and accent. જેમ નાનું બાળક આપણી વાતને કાંઈ સમજતું નથી ને, એવી રીતે આપણે પણ સેમ વસ્તુ થાય. આપણે ફર્સ્ટ ટાઈમ ઇંગ્લિશ ન્યૂઝપેપર વાંચતા હોય અથવા તો ફર્સ્ટ ટાઈમ આપણે ઇંગ્લિશ મૂવી જોતા હોય, મૂવી આપણને વધારે સમજાશે, બરાબર? ઇંગ્લિશ મૂવી ફર્સ્ટ ટાઈમ જોતા હોય આપણે, નો ખબર પડે આપણને, 0.5% જ સમજાય આપણને. આપણે શું જોશી મૂવીની અંદર? એક્સપ્રેશન જોશી, ખાલી બોડી સ્ટાઇલ જોશી, શું છે ઓબ્ઝર્વ થોડું ઘણું આપણે કરશી કે ભાઈ એના હાથમાં શું છે, ન્યૂઝપેપર છે તો ભાઈ એના વિશે વાત કરતા હશે, કે કોઈ ફ્રેન્ડ્સ ભેગા થઈને બધા બેઠા છે પાર્ટી કરે તો એના વિશે વાત કરતા હશે. મતલબ આપણે ડેમો જોઈ છીએ એના પરથી આપણે અનુમાન લગાવી છીએ, પણ એકચ્યુઅલી આપણને ખબર નથી કે શું કહે છે, કારણ કે લેંગ્વેજ નથી આપણને આવડતી. એને ડિસ્ક્રિમિનેટિવ લિસનિંગ કહેવામાં આવે છે કે આપણે વ્યવસ્થિત ધ્યાન દઈને સમજી છીએ પણ એની લેંગ્વેજ આપણા કરતાં અલગ પડે છે. It is our natural habit that when listen is a newspaper, we observe his style, body language, new speaker. Okay. નવા સ્પીકરને આપણે જોઈ, બરાક ઓબામા, આપણે અહીંયા આવ્યા હતા અમદાવાદમાં, એની સ્ટાઇલ જોઈ આપણે, બીજું તો શું જોઈ? બોડી લેંગ્વેજ જોઈ,
કારણ કે એ શું બોલે છે એ તો આપણને ખબર પડતી નથી ઇંગ્લિશમાં. ઓકે, this is a process of discriminatory non-verbal message. For example, a word such action means movement, step taken or something, but it is a spiritual meaning as well, that is karma. Without having discriminatory skill, one would not properly understand the meaning. Therefore, people belongs to common background like educational, spiritual, business. જેના કારણે શું કરી તો કે આપણે એજ્યુકેશન વધારી છે કે ભાઈ મને જે બોલે છે ઇંગ્લિશ ખબર પડે, ઇંગ્લિશના સ્પોકન ક્લાસીસ કરી છે. શું કામ કરી છે તો કોઈ જગ્યાએ આપણે જવું પડે ફરવા માટે. અત્યારે બધા પ્રિફર કરે છે કે આઉટસાઇડ ઓફ કન્ટ્રી આપણે ફરવા માટે જવું છે, તો એના માટે પહેલાં ઇંગ્લિશ લેંગ્વેજ આવડવી જરૂરી છે. જો એ નહીં આવડતી હોય તો આપણે ત્યાં જઈને શું કરશી તો કે ખાલી ઓબ્ઝર્વ કરશી કે ભાઈ એની બોડી લેંગ્વેજ કેવી છે, શું લુક છે, એવું જ જોશી, બાકી તો કંઈ આપણને સમજાશે નહીં. એના માટે અત્યારે શું કર્યું તો કે એજ્યુકેશન વધારી છે, આપણે ક્લાસીસ જોઈન કરી છે. તો ડિસ્ક્રિમિનેટિવ લિસનિંગ એટલે એવું જ લિસનિંગ કે આપણે ધ્યાન રાખીને સમજી તો છીએ પણ આપણને કંઈ મિનિંગ જ ખબર નથી પડતી. એનું રીઝન છે કે લેંગ્વેજ અલગ પડે છે, કલ્ચર અલગ પડે છે. ઓકે, માર્જિનલ લિસનિંગ. ફોર્થ વન ઇઝ માર્જિનલ લિસનિંગ. એટલે કેવું લિસનિંગ તો કે વેન અ લિસનર લિસન ટુ અ સ્પીચ ઓવરલેડેડ વિથ ઇન્ફોર્મેશન. હું તમને એક જ પોઈન્ટ ઉપર ખાલી એક ડિસ્ક્રિમિનેટિવ લિસનિંગ લીધું, એના ઉપર હું તમને કહેવાનું છે ખાલી એટલું કે ભાઈ કલ્ચર અલગ પડે છે, તમને એની લેંગ્વેજ સમજાતી નથી અને તમે સમજો છો, ડિસ્ક્રિમિનેટિવ લિસનર કહેવાય. પણ છતાંય હું તમને આની અંદર અડધી કલાક સમજાવું એક પોઈન્ટ ઉપર, તો એ ઓવરલોડ ઇન્ફોર્મેશન થઈ. કોઈ સ્પીકર આપણને છે ને ગમે નહીં, એટલી બધી સ્પીચ આવે નહીં, તો કોઈ સ્પીકર આપણે અહીંયા આવ્યા કોલેજની અંદર, આપણે બોલાવ્યા બરાબર સ્પીચ દેવા માટે, એ સ્પીકર છે કન્ટિન્યુ 1 કલાક સ્પીચ આપણને દે છે. આપણે બોર થશે કે હવે ભાઈ આ બેસે તો સારું, હવે આ ઉઠે તો સારું. મતલબ ઇન્ફોર્મેશન ઓવરલોડેડ થાય છે. હિઝ લિસનિંગ ઇઝ period to tense and pretend that a listener attentively entire the speech, but in reality is superficially and does not try to understand deeper meaning. ઘણી વખત આપણે જોઈ અડધી કલાકનો ક્લાસ હોય ને તો સ્ટુડન્ટને બધું ઉપરથી જવા માંડે, અડધી કલાક પછી કલાકનો લઈને તો મતલબ એના મગજમાં હવે નહીં જાય, એને જેટલું જવાનું હતું એટલું વહી ગયું, ઓવરલોડ થાય છે. For example, many people go to listen the religious discourse just for a pleasure. પોતાની ખુશી માટે વાંચવા બેઠા છે કે ભાઈ આજે હું ગીતા વાંચું, બરાબર. There are either not understand or not able to understand any implication related our life. હવે ગીતા વસ્તુ એવી છે કે તમે પ્રોપરલી સંસ્કૃત ભાષામાં સમજાય તો વેલ એન્ડ ગુડ છે, પણ ન સમજાય તો ઉપરથી બધું જાશે. માર્જિનલ લિસનિંગ એટલે કેવું લિસનિંગ કહેવાય તો કે જે આપણે જેટલું કોન્સેપ્ટ મગજમાં જવાનું હોય એના કરતાં વધારે આપણને જાય, ઓવરલોડ આપણને કીધા કરે કે હવે ભાઈ નથી સમજવું, નથી ઇન્સ્ટ્રક્શન મારે જોતી, છતાંય શું કામ મને દે કરો છો, મતલબ એ માર્જિનલ લિસનિંગ કહેવાય. ઓકે, પ્રોજેક્ટિવ લિસનિંગ કોને કહેવાય તો પીપલ હેવ ધેર ટેન્ડન્સી ફ્રોમ બાય preconceived ideas of references with such people listening speaker speech. They get meaning according to the reference. પ્રોજેક્ટિવ લિસનિંગ એટલે શું તો હું તમને એમ કહું કે ભાઈ આઈડિયાઝ તમને આપું, તમે તમારા ફ્રેન્ડને પૂછો કે ભાઈ આ વ્યક્તિ સાચું બોલે છે કે ખોટું બોલે છે. ફ્રેન્ડને પૂછ્યા પછી તમે એને ફ્રેમ બનાવો, રેફરન્સીસ બધા ભેગા કરો કે આ શું એના ઉપર રેફરન્સ આપ્યો હતો, આ શું રેફરન્સ આપ્યો હતો, એના પરથી તમે ડેટા કલેક્ટ કરો. Ordinarily people listen is this way to some extent their day-to-day life, but in a court a lawyer pick up the selective content. Okay, એને આપણને કોર્ટનો એક્ઝામ્પલ. પ્રોજેક્ટિવ કોને કહેવાય કે આપણી પાસે એક પ્રોજેક્ટ છે કે મારે આ કેસ આવ્યો છે કોર્ટની અંદર, હું લોયર છું, તો મારે કેટલો કન્ટેન્ટ લેવો, કેટલો ડેટા કલેક્ટ કરવો આ કેસને જીતાડવા માટે, તો એક પ્રોજેક્ટિવ લિસનિંગ થયું કે મારે જેટલો જોતું હશે ને જીતાડવા માટે કોર્ટની અંદર એટલો જ કન્ટેન્ટ હું ભેગો કરીશ ને એટલો જ હું કોર્ટમાં રજૂ કરીશ, મતલબ એક પ્રોજેક્ટિવ લિસનિંગ થયું. ઓકે, સેન્સિટિવ એન્ડ એમ્પેથેટિક લિસનિંગ.
Sensitive empathetic listener is expected to understand viewpoint of implication of the speaker in exactly the same manner. Sensitive listening depends on the ability of the listener. Word sentence is not always understood in exactly same manner. Different people, because the spoken words is understood the listener his perception. For example, patient describe the illness in the words and not the term of medical science, but the doctor would understand the illness. Okay, આપણને ખબર નથી પડતી. સેન્સિટિવ એટલે કેવી કહી? સેન્સિટિવ એટલે ભાઈ ક્રિટિકલ થઈ કે આપણે ડૉક્ટર પાસે જઈને કહી છીએ અત્યારે મને આ પ્રોબ્લેમ થાય છે, મને આ પ્રોબ્લેમ થાય, પણ ડૉક્ટર સમજી હશે કે મેલેરિયાના લક્ષણ છે કે કમળાના લક્ષણ છે કે શેના છે, એ મુજબ આપણને રિપોર્ટ કરાવવાનું દેશે. મતલબ એ આપણી ઇલનેસને સમજશે. એમ્પેથેટિક લિસનિંગ કહેવાય કે એને જેને નોલેજ છે ને એ પ્રમાણે એ વસ્તુને સમજશે. ઓકે, ફરીથી આપણે એકવાર જોઈ લઈએ કે એક્ટિવ લિસનિંગ કોને કહેવાય? કે તમને કાંઈ સમજાય કે ન સમજાય, તમે ધ્યાન રાખીને સમજશો ને તો તમને બધું સમજાશે, એ એવું કહેવા માગે છે. તો તમને ક્વેશ્ચન થશે તો તમે પોઈન્ટે નોટ ડાઉન કરશો. પેસિવ એટલે શું? તમે ધ્યાન જ નથી દેતા, ખાલી સાંભળા રાખો છો, મેન્ટલી અહીંયા છો નહીં, પ્રેઝન્ટ, બીજે ક્યાંક ધ્યાન છે તમારું. ડિસ્ક્રિમિનેટિવ લિસનિંગ કોને કહેવાય? તમને એની લેંગ્વેજ જ આવડતી નથી, ઇંગ્લિશ મૂવી તમે જુઓ છો, કાંઈ ખબર પડતી નથી, 0.5% જુઓ છો. કેવી રીતે? બોડી એક્સપ્રેશનથી જુઓ છો, એક્શન શું છે સીનની અંદર. અત્યારે તેલુગુના મૂવી આવે છે, બધા સાઉથ ઇન્ડિયનના મૂવી આવે છે, આપણે જોવા પડે છે, ફાઇટિંગવાળાના હોય છે, 0.5% આપણને સમજાય છે. ઓકે, માર્જિનલ લિસનિંગ એટલે કોને કહેવાય? આપણે જેટલું જોઈ છીએ સ્પીચ, અડધી કલાકની કેપેસિટી છે, પણ વ્યક્તિ આપણને કલાક સુધી સ્પીચ આપ્યા કરે, ઓવરલોડેડ થાય છે. તો એ ઓવરલોડેડ ઇન્ફોર્મેશન દીધા રાખે છે આપણને, કે જે આપણે કન્ઝપ નથી કરી શકતા. પ્રોજેક્ટિવ લિસનિંગ એટલે શું? તો કે આપણને કોઈ પ્રોજેક્ટ આપેલો છે, જેમ કે મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે કોર્ટમાં આપણે જીતવાનું છે, તો એ વકીલ કેટલા પોઈન્ટને કેટલો કન્ટેન્ટ લેશે કે જેટલો જરૂરી છે કેસ જીતવા માટે. બધું કોર્ટમાં નહીં રજૂ કરે, એને પ્રિપેરેશન કરવા માટે તો 6 મહિના કે 12 મહિના રહેશે કોર્ટની અંદર, પણ જ્યારે 1 કલાકની કોર્ટની પેશી હોય ત્યારે એ કન્ટેન્ટ એટલો જ દેશે કે જે મેઇન પોઈન્ટ હોય. ઓકે, સેન્સિટિવ એમ્પેથેટિક લિસનિંગ એટલે શું? કે આપણે જે પેશન્ટની બીમારી છે એ ડૉક્ટરને કહેશી તો ડૉક્ટર જ અનુમાન લગાવશે કે આને શું છે. તો આ આપણે ટાઈપ ઓફ લિસનિંગ થઈ ગયું. એક્ટિવ લિસનિંગ, પેસિવ લિસનિંગ, ડિસ્ક્રિમિનેટિવ લિસનિંગ, માર્જિનલ લિસનિંગ, પ્રોજેક્ટિવ અને સેન્સિટિવ અને એમ્પેથેટિક લિસનિંગ. ટોટલ 6 ટાઈપના છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પૂછશે તો કાઇન્ડલી નો ડિસ્ક્રાઇબ ધ ડિસ્ક્રિમિનેટિવ લિસનિંગ, તો આપણે એનું લખવાનું. માર્જિનલ લિસનિંગ શું છે, પ્રોજેક્ટિવ લિસનિંગ શું છે, એક્ઝામમાં આવી શકે છે. ઓકે, તો ટાઈપ ઓફ લિસનિંગ અહીંયા પૂરું થાય છે.